એક હતું ગામ, જન્મ્યું ત્યાં એક બાળ. એક હતું ગામ, જન્મ્યું ત્યાં એક બાળ. જન્મતાની સાથે જ માતાના ગયા શ્વાસ. પહેલા સ્પર્શથી પિતાએ પણ લીધા છેલ્લા શ્વાસ. ને કહેવાયો તે કાચબાની જેમ ડગલા માંડતો ને બિલાડીની જેમ સ્થાન બદલતો. ધીમે ધીમે મોટો થયો પણ તોય મળ્યો ન કોઈનો સાથ. કારણ જ્ઞાન મેળવવા એણે શરૂ કરી નિશાળ. જાતે ભણ્યો ને જાતે ગણ્યો પણ ન કોઈને સ્વાદ. કારણ સ્વભાવે નરમ ને મદદે પ્રથમ, તો પણ ન કોઈને તેની કદર. કારણ મહેનત કરી ભાથું કરતો ને જાનવરોને સાથી ગણતો. ગામને પોતાનું ઘર સમજતો ને ગામના લોકોને પરિવાર માનતો. તો પણ બદલાયું નહીં તેનું નામ. કારણ કંટાળીને ગામ છોડ્યું પણ ન જવાની કોઈ ભાડ. રસ્તે મળ્યા એક મહારાજ ને જોતા જ સમજી ગયા આ જ છે. મહારાજે પાણી પાયું ને કહી એને મોટી વાત. નામ તો હરિનું પણ છે રણછોડરાય, તોય પૂજે છે ને સંસાર. તો પછી ક્યાંથી? મહારાજનો આભાર માન્યો ને વળ્યો પાછો ગામ. એને જોઈ બોલી ઉઠ્યા ગામ, લો આવ્યો પાછો. મુખ પર માંડ્યું સ્મિત ને કર્મોથી બાંધી પ્રીત. કરશે એ જ જે છે હરિની રીત, ભલે પછી ગમે તે કહે. એક વારની વાત, ગામમાં પડી ધાડ પણ ન થઈ તેમની ઈચ્છા પાર. કારણ નડ્યો ધાડ પાડુઓને પણ આ ખાસ. ભાગ્યા છોડી ગામ, હવે ગામને કિંમત સમજાઈ કે આ નથી કોઈ. હતી અમારી અંધશ્રદ્ધાની આંખ, કહી માફી માંગે ગામ ને ખુશીથી વધાવ્યો. તો શબ્દોની રમત કે નામની ગમત છે માત્ર આમ. કરો કર્મ, રહો નિષ્પક્ષ, એ જ છે ખાસ વાત, નહીતર બધું રહેશે. વેરી ગુડ. મજા આવી?